હેલો મિત્રો, આપણે એક્સેલ શીટની અંદર લોગિન કેવી રીતના કરવું એના વિશે જાણીશું. તો મારી એક ફાઇલ બનાવેલી પડી છે તે તમે જોઈ શકો છો. એમાં તમે ક્લિક કરશો, એક્સેલ ઓપન કરશો તો તેમાં યુઝર નેમ અને પાસવર્ડ માગશે. તો એમાં તમે યુઝર નેમ નાખી શકો છો અને પાસવર્ડ એન્ટર કરો અને લોગિન પેજ ઉપર ક્લિક કરશો તો એક્સેલ ઓપન થઈ જશે. જો તમે પણ આ રીતના લોગિન પેજ ક્રિએટ કરવા માંગતા હો તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. ફરીથી આપણે નવી એક્સેલ ઓપન કરીશું અને એ ટાઈપનું લોગિન પેજ ક્રિએટ કરીશું. તો પહેલાં તો આપણે એક્સેલ ઓપન કરી લેવાની છે. એક્સેલ ઓપન કર્યા પછી આપણે ડેવલપરમાં જવાનું છે. ડેવલપરમાં ગયા પછી આપણે વિઝ્યુઅલ બેઝિકમાં ક્લિક કરવાની છે. ત્યારબાદ આપણે ઇન્સર્ટમાં જવાનું છે. ઇન્સર્ટમાં ગયા પછી આપણે યુઝર ફોર્મ ઓપન કરવાનું છે. યુઝર ફોર્મ ઓપન કર્યા બાદ આપણે અહીં ડાયરેક્ટલી પણ ફોર્મ બનાવી શકીએ છીએ, પણ આપણી જોડે એક ઇમેજ છે તો ઇમેજના માધ્યમથી આપણે બનાવીશું. એના માટે આપણે અહીંયા પિક્ચર ઉપર ક્લિક કરવાનું છે. પિક્ચર ઉપર ક્લિક કર્યા બાદ આપણે અહીં મારે એક ડાઉનલોડ કરેલો ફોટો પડ્યો છે તો તે હું નાખીશ. તમે પણ આ રીતના ફોટાને અપલોડ કરી શકો છો. તો ફોટો મારો આવી ગયો છે. આ ટાઈપ તમે ક્રિએટ કરી શકો છો. આ ટાઈપનું મારે યુઝર ફોર્મ આવ્યું છે. હવે આમાં આપણે લેવલ લેવાનું છે. આપણે ક્લિક કરીશું અને અહીંયા આપણે લેવલ ઉપર લોગિન ઉપર સેટ કરીશું. સેવ કરી લીધું છે. ત્યારબાદ આપણે અહીંયા બ્લેક સ્ટાઇલમાં જશું. તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ ટ્રાન્સપોર્ટ રૂમમાં જશું. ટ્રાન્સપોર્ટ તો પાછળનો કલર સેમ ટુ સેમ અહીંયા આવી જશે. ત્યારબાદ આપણે અહીંયા લેવલ ઉપર ક્લિક કરીને લેવલ નામ નીકાળી દઈશું. તો આપણું લોગિનનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે અહીંયા યુઝર નેમની જગ્યાએ આપણે ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ટેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ આપણે અહીંયા બરોબર વચમાં લાવી દઈશું. ના સેટ થાય તો અહીંયાથી આપણે એને 105 ટોપનું લાવી દઈશું. વચમાં આવી ગયું છે. એવી રીતના આપણે બીજી વખત પણ પાછું ક્લિક કરી અહીંયા આપણે લાવી દઈશું. જોઈ શકો છો અને આપણે ટોપમાં લાવી દઈશું. ત્યારબાદ બ્લેક સ્ટાઇલમાં જઈ અને ફ્રીક્વન્સીને ટ્રાન્સફર કરી દઈશું. ફ્રીક્વન્સી ટ્રાન્સફર થઈ ગઈ છે. ફ્રીક્વન્સી ટ્રાન્સફર થયા પછી બોર્ડર સ્ટાઇલમાં જઈશું. બોર્ડર સ્ટાઇલમાં પહેલાં સિંગલમાં ક્લિક કરીશું. સિંગલમાં ક્લિક કર્યા બાદ સ્ટાઇલ નોન કરી દઈશું. આપણે અહીંયા આવી ગયું છે. અહીંયા આપણે બધી ઉપર લઈ જઈશું, વચ્ચોવચ્ચ લઈ જઈશું. 40 42 કરી દઈશું. વચમાં આવી ગયું છે. ત્યારબાદ ફરીથી એને આપણે બ્લેક સ્ટાઇલમાં જઈ અને ફ્રીક્વન્સી ટ્રાન્સફર કરી દઈશું. ફ્રીક્વન્સી ટ્રાન્સફર કર્યા બાદ બોર્ડર સ્ટાઇલમાં જઈ સિંગલ બસ નન કરી દઈશું.
તો તમે અહીંયા રન કરી એના ફોન્ટ આપણે સિલેક્ટ કરીશું. ફોન્ટમાં જશું. ફોન્ટમાં ગયા બાદ સેમ ટુ સેમ બોલ્ડ કરી દઈશું અને એની સાઈઝ 14 કરી દઈશું. આમાં બી આપણે સેમ નાખીશું ઈચ પ્રકારનું. હવે તમે એને રન કરી અને ચેક કરી શકો છો. અને આપણે થોડું લગાવી દઈશું. ફરીથી રન કરીશું. હવે અહીંયા આપણે ક્લિક કરીશું. જો તમારે પાસવર્ડને હાઇડ રાખવો હોય તો અહીંયા પાસવર્ડ કેરેક્ટરમાં જશું અને પાસવર્ડ કેરેક્ટરમાં જઈ એટલે સ્ટાર કરી દઈશું તો પાસવર્ડ શો નહીં થાય. બરાબર છે. હવે આપણે એમાં ડેટા એન્ટર કરીશું. અહીંયા ડબલ ક્લિક કરીશું. ડબલ ક્લિક કર્યા બાદ ઇફ user form સ્પેલિંગમાં ભૂલ ના થવી જોઈએ. યુઝર ફોર્મ 1 લખીશું આપણે અહીંયા છે ડોટ ટેક્સ્ટ બોક્સ 1 ડોટ અને વેલ્યુ લખીશું બરાબર ડબલ કોમા પાસવર્ડ. તમે જે પાસવર્ડ રાખવા માંગતા હો તે અહીંયા પાસવર્ડ લખીશું. હું મારો પાસવર્ડ લખીશ. डबल कॉमा और यूजर फॉर्म वन डॉट टेक्स्ट बॉक्स 2 okay password dot value dot वैल्यू मतलब के पासवर्ड હું અહીંયા પાસવર્ડ 1 2 3 4 એન્ટર કરીશું બરાબર. then એન્ટર. પછી અહીંયા આપણે एप्लीकेशन डॉट विजेबल बराबर ट्रू. હવે ત્યારબાદ આપણે અહીંયા જે લોગિન પેજ છે લોગિન થયા બાદ ઓટોમેટિકલી લોગિન પેજ બંધ થઈ જાય એના માટે આપણે અહીંયા એન્ટ્રી કરીશું unload the user form 1 ત્યારબાદ આપણે and if આપણે સાઈડમાં કરી દઈશું.
હવે તમે જોઈ શકશો અહીંયા રન કરીને અહીંયા હું પાસવર્ડ નાખીશ. લોગિન કરીશું. લોગિન થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ એન્ટ્રી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. વ્યૂ પર ક્લિક કરીશું. VGA પ્રોજેક્ટ પ્રોપર્ટીઝમાં જશું આપણે. સોરી, પ્રોજેક્ટ એક્સપ્લોરમાં જશું અને ધીસ બુકમાં જશું. ધીસ બુકમાં ગયા બાદ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું છે વર્કબુક. વર્કબુક સિલેક્ટ કર્યા બાદ આપણે અહીંયા લખવાનું થશે એપ્લિકેશન ડોટ સ્પેલિંગ મિસ્ટેક ના હોવી જોઈએ. બિલકુલ સ્પેલિંગ મિસ્ટેક થઈ ગઈ. ડોટ વિઝેબલ બરાબર પ્લેસ એન્ટર. યુઝર ફોર્મ dot user form 1 dot show. એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપણે એને કંટ્રોલ એસ કરીશું. કંટ્રોલ એસ કર્યા બાદ આપણે અહીંયા એક્સેલ માક્રો ઇનેબલ વર્કની અંદર આપણે સેવ કરવાની થશે. અહીંયા આપણે કોઈ બી નામ આપી શકો છો. ડેટા 1 લખીશું. જસ્ટ ઉપર અને સેવ કરી દઈશું. સેવ થઈ ગઈ છે. આપણે કેન્સલ કરીશું. ત્યારબાદ ડેટા એન્ટ્રી 1 આપણે એને ઓપન કરીશું. ઓપન કર્યા બાદ આપણે એને ઇનેબલ પર ક્લિક કરીશું. તમે જોઈ શકો છો એને રન કરું છું. પાસવર્ડ આપણું સ્ટારમાં આવી ગયો છે. લોગિન કરીશું. લોગિન થઈ ગયું છે, જોઈ શકો છો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. થેન્ક યુ. આભાર.